Hello students, I welcome all of you. Last time combinatorial analysis no che portion karelo Rook polynomial ema लास्ट टाइम अपने आ बोर्ड नो रुक पॉलिनोमियल समझा था बोर्ड नो बोर्ड सी तो अगर जो ये हुआ सपोज बोर्ड इज गिवन हियर बोर्ड नेम इज सी देन व्हाट विल बी द रुक पॉलिनोमियल ऑफ दिस बोर्ड Rook polynomial is denoted by R in variable x of the board C. So R of x comma C equal to Rook polynomial ma first term jache R0. R0 is always 1. So equal to 1 plus R1 into x. R1 is coefficient of x and we know that R1 is always equal to number of squares in the board. Here number of squares are 1, 2, 3, 4 and 5. All are open squares. There is no hidden square or there is no piece in any square. So number of square is 5. So R1 is equal to 5. So 1 plus 5 into x plus. Now, what is the number of ways of putting two rooks, independent rooks on this board? See, so first square thi start kariye. Ek jo apne ek rook ahiya mukyo hoy. तो बीजो रूप क्या मुकी सकाय बीजो रूप अहीं नहीं मुकी सकाय बिकॉज दिस इज ऑन द सेम लाइन इंडिपेंडेंट नहीं आ बनने स्क्वायर तो एक अहीं मुक्यो होय तो एनी लाइन में ना मुकी सकाय तो बीजो अहीं मुकी सकाय એટલે એક અહીં ફિક્સ કરીએ તો બીજો અહીં મૂકી શકાય એટલે એક રસ્તો થયો બીજો રસ્તો એક અહીં ફિક્સ કર્યો છે તો બીજો અહીં મૂકીએ तो आ बीजो रस्त थो कारण आ बने लाइन में नहीं एक अँ मूक्य हो तीजो अँ मूकी सक कारण आ बने लाइन में नहीं तो त्रण रस्ता एक अँ फिक्स करिए त्यारे थाय पछी बीजा स्क्वेर में फिक्स करिए सपोज अँ फिक्स करिए एक रूक फर्स्ट रूक तो सैकंड रूक अँ न मूकी सक अँ न मूकी सक अँ न मूकी सक पर अँ मूकी सक तो आ बने रूप मूकी सक आ बे प्लेस पर रूप मूकी सक तो एक चौथो रस्त थो तो आते एक मैं हम नेक्स्ट मैं अँ फिक्स करिए तो आते एक आ मूकी सक तो अगाउ आ गए एट्ले एने कंसिडर न कर सक आते अँ मूकी सकता तो अँ मूकी सक कारण आ बने क्रॉस में एक लाइन में नहीं तो आ पांचमो रस्त थो हमें फिक्सिंग अपने अँ करे पहलो रूक अँ मूकी तो बीजो रूक क्या ही नहीं मूकी सक अँ कहीं नहीं मूकी सक अँ नहीं मूकी सक अँ मूको हो तो आ गया अगौ ए पाचड़ना स्क्वेर विचार नहीं आगना स्क्वेर ज विचार आना पी अ मूकी सक नहीं तो नहीं मूकी सकता आते कोई अवेलेबल नहीं પછી આની સાથે તો હવે પછી આગળ તો સ્ક્વેર છે જ નહીં પાછળના સ્ક્વેર વાળું તો બધું આવી ગયું એટલે ટોટલ પાંચ વેઝ તો ધેર આર ફાઈવ વેઝ ટુ પુટ ટુ ઇન્ડિપેન્ડન્ટ રૂક્સ ઓન ધીસ બોર્ડ સો આર ટુ ઇઝ ફાઈવ ઇન્ટુ એક્સ સ્ક્વેર નાવ પ્લસ થ્રી રૂક્સ કેટલી રીતે મૂકી શકાય થ્રી રૂક્સ માટે
वन अहीं फिक्स करिए, अहीं नहीं मुकी सका तो बीजो अहीं फिक्स करिए, अब बे पछी त्रीजो अहीं एक आवी गयो एटले बाजू में मुकी सकाय तो अहीं त्रीजो आवशे। एटले आ त्रण स्क्वेर जे डायगोनली जे स्क्वेर अवेलेबल छे एमां एक रस्तो छे के त्रणे एमां मुकी दईए तो त्रण रूप मुकी सकाय। बीजो कोई रस्तो मळे छे तो कि एक अहीं फिक्स कर्यो होय, बीजो अहीं फिक्स कर्यो होय तो त्रीजो अहीं ज छे, बीजी कोई पॉसिबिलिटी छे ज नहीं। अच्छा एक अहीं फिक्स कर्यो होय तो बीजो तमे अहीं फिक्स करो सपोज, तो एनी साथे तो त्रीजो मुकी ज नथी शकाता कारण के पछी आ पण लाइन में आवी जाय, आ पण लाइन में आवी जाय। तो त्रण रूख मुकवानो एक ज रस्तो छे, आ डायगोनली मुकी शकाय एटले वन इंटू एक्स क्यूब। હવે ચાર રૂક માટે, ચાર રૂક તો મૂકી શકાતા જ નથી કારણ કે આ ત્રણ તમે આ ડાયાગોનલી મૂકો તો ચોથો ક્યાં મૂકો, તમે અહીંયા મૂકવા જાવ તો પણ આ તો આની લાઇનમાં આવી જશે, અહીંયા મૂકવા જાવ તો આની લાઇનમાં આવી જશે, એટલે ચાર તો મૂકી શકાતા જ નથી। એટલે એક્સ ફોર નો કોએફિશિયન્ટ ઝીરો થશે તો આગળ હવે વિચારવાની જરૂર નથી। તો આર ઓફ એક્સ કોમા સી ઇક્વલ ટુ વન પ્લસ ફાઈવ એક્સ પ્લસ ફાઈવ એક્સ સ્ક્વેર પ્લસ એક્સ ક્યુબ, તો આનો રૂપ પોલીનોમિયલ આ થયો। આમાં થોડું તકલીફ શું પડશે કે ત્રણ બીજી કોઈ રીતે મૂકી શકાય કે નહીં એ જો તમે ઇઝીલી ફાઇન્ડ કરી શકતા હો તો ઓકે, અધરવાઇઝ ઘણી વખત કોમ્પ્લિકેટેડ એટલું બોર હોય કે તમે બીજો વિચાર આવી ન શકે અને ઘણી વખત કંઈક મિસ થઈ જાય, તો એવું ન થાય એટલે થિયરીનો થિયરમ્સનો યુઝ કરીને જો આપણે આનો ફાઇન્ડ કરીએ તો પરફેક્ટ રૂપ પોલીનોમિયલ આવી શકે, તે થિયરમ્સ આપણે આગળ જોઈશું। હવે નેક્સ્ટ, અને આ બોર્ડને નામ આપ્યું છે ડી, ધેર આર નાઇન સ્ક્વેર્સ બટ ઓલ ધ થ્રી સ્ક્વેર્સ ઇન ડાયાગોનલ આર હિડન, ઓલ ધેર ઇઝ અ પીસ ઓર ધેર ઇઝ અ પીસ। તો આપણી પાસે અવેલેબલ આ બોર્ડ પર કેટલા સ્ક્વેર્સ છે, ધીસ થ્રી સ્ક્વેર્સ એન્ડ ધીસ થ્રી સ્ક્વેર્સ, સિક્સ સ્ક્વેર્સ છે, તો આનો રૂપ પોલીનોમિયલ થશે આર ઝીરો ઓલવેઝ વન પ્લસ એક્સ નો કોએફિશિયન્ટ નંબર ઓફ સ્ક્વેર્સ, તો ધેર આર સિક્સ સ્ક્વેર્સ તો સિક્સ એક્સ પ્લસ નવ એક્સ સ્ક્વેર નો કોએફિશિયન્ટ, ટુ ફાઇન્ડ એક્સ સ્ક્વેર નો કોએફિશિયન્ટ, એક્સ સ્ક્વેર કોએફિશિયન્ટ ઓફ એક્સ સ્ક્વેર, વી હેવ ટુ ફાઇન્ડ આઉટ નંબર ઓફ વેઝ ઓફ પુટિંગ ટુ ઇન્ડિપેન્ડન્ટ રૂક્સ ઓન ધીસ બોર્ડ। તો હવે આપણે બે રૂક મૂકવાના, બે રૂક ઇન્ડિપેન્ડન્ટલી મૂકવાના નંબર ઓફ વેજ ફાઇન્ડ કરીએ ત્યારે આપણને એક્સ સ્ક્વેરનો કોએફિશિયન્ટ મળશે। તો હવે એક એક્સ સ્ક્વેરનો વિચાર કરીએ, ફર્સ્ટ સ્ક્વેર પહેલાં અહીંયા ફિક્સ કરીએ એક રૂક, તો બીજો રૂક ક્યાં મૂકી શકાય, પહેલાં આ ત્રણનું પતાવી દઈએ તો અહીંયા નથી મૂકી શકાતો કારણ કે લાઇનમાં છે, અહીંયા મૂકી શકાય કારણ કે આ બંને ક્રોસમાં આવશે ઇન્ડિપેન્ડન્ટ છે, તો એક રસ્તો થયો। હવે અહીંયા ફિક્સ કરેલો છે એટલે પછી આગળ અહીંયા મૂકી શકાય છે, તો બીજો રસ્તો થયો, આની સાથે અહીંયા મૂકી શકાય છે ત્રીજો રસ્તો થયો, પણ આની સાથે અહીંયા નથી મૂકી શકાય એટલે અહીંયા ફિક્સ કરવાથી ત્રણ મળ્યા આપણને, પછી અહીંયા ફિક્સ કરીએ, અહીંયા ફિક્સ કરીએ તો એની સાથે અહીંયા નહીં, અહીંયા નહીં, આ બે તો પોસિબલ નથી, તો આની સાથે આ પોસિબલ છે, આની સાથે આ પોસિબલ છે અને આની સાથે આ પણ પોસિબલ છે કારણ કે આ ત્રણમાંથી એક પણ એની લાઇનમાં નથી એટલે આ ત્રણેયમાં મૂકી શકાય બીજો રૂપ આની સાથે, તો ત્રણ આના થયા, ત્રણ આના થયા છ, હવે અહીંયા મૂકીએ ફિક્સ કરીએ, અહીંયા ફિક્સ કર્યો હોય તો આની સાથે અહીંયા ના મૂકાય, અહીંયા ના મુકાય, આગળ તો જવાનું જ નથી એટલે અહીંયા ના મુકાય, પણ અહીંયા મુકાશે અને એક અહીંયા મુકાશે, ફિક્સ આ કર્યો છે એની સાથે આ લાઇનમાં નથી, આ પણ લાઇનમાં નથી, તો આ બે રસ્તા મળ્યા એટલે આ સ્ક્વેરને ફિક્સ કરવાથી બીજા બે મળે છે, એટલે છ થયા હતા પ્લસ ટુ એઇટ। હવે ફિક્સ આપણે અહીંયા કરીએ, પાછળ જવાનું નથી તો અહીંયા મૂકી શકાતો નથી કારણ કે લાઇનમાં છે, તો આની સાથે અહીંયા મૂકી શકાય એટલે આઠ ને એક નવ, હવે અહીંયા ફિક્સ કરીએ,
પાછળ જવાનું નથી તો આની સાથે તો આ એક જ સ્ક્વેર બચ્યો છે તો અહીંયા તો મુકાય નહીં કારણ કે આ તો લાઈનમાં છે. હવે આ સ્ક્વેર ફિક્સ કરીએ તો પાછળ તો જવાનું નથી તો બધા પાછળ જ છે નહીં એટલે અહીંયા આની સાથે એક પણ નહીં આવે તો ટોટલ 9 ત્યાં તો 9x સ્ક્વેર પ્લસ હવે x ક્યુબ નો કોએફિશિયન્ટ x ક્યુબ નો કોએફિશિયન્ટ માટે ત્રણ રૂપ મૂકવાના છે. ત્રણ રૂપ કેવી રીતે મૂકી શકાશે? એક અહીંયા ફિક્સ કરીએ તો બીજો ફિક્સ અહીંયા નહીં થાય તો બીજો અહીંયા ફિક્સ કરીએ બે. હવે આ બે મૂક્યા હોય તો એનો ત્રીજી ત્રીજો એની સાથે ક્યાં ક્યાં મૂકી શકાય? તો કે અહીંયા નહીં મૂકાય પણ અહીંયા મૂકી શકાય કારણ કે આ બંને બેમાંથી કોઈની લાઈનમાં નથી. તો ત્રણ માટે આ એક રસ્તો મળ્યો. આ સ્ક્વેરમાં નહીં મૂકી શકાય ત્રીજો કારણ કે આની લાઈનમાં છે. તો આ બેને ફિક્સ કરવાથી આ એક જ મળ્યો છે, એક જ રસ્તો એટલે એક ત્યાં મળ્યો. હવે ફિક્સિંગ બીજાનું કરીએ આપણે. તો આની સાથે આ તો ફિક્સ કરી શકાતો નથી, આ નથી કરી શકાતો તો આની સાથે આને ફિક્સ કરીએ બે બીજો આ બેને. તો લાઈનમાં ન હોય એવો સ્ક્વેર મળે છે, આની લાઈનમાં ન હોય એવો નથી મળતો કારણ કે આ ફિક્સ આ લાઈનમાં છે, આ લાઈનમાં છે, આ એની લાઈનમાં નથી પણ એ આની લાઈનમાં છે. એવી રીતે આ છે એ આની લાઈનમાં નથી પણ આની લાઈનમાં છે. તો આની આ બેને ફિક્સ કરવાથી જે એક રસ્તો મળ્યો હતો હવે આ બેને ફિક્સ કર્યા તો એક પણ રસ્તો મળતો નથી. તો આની સાથે બીજા કોને ફિક્સ કરી શકાય? આ તો એની લાઈનમાં છે એને ફિક્સ નહીં કરી શકાય. આ અને આ ફિક્સ કરીએ, આ સ્ક્વેર અને આ સ્ક્વેર ફિક્સ કરીએ તો મળ્યો તમને આવડો. પણ આ તો આવી ગયો અગાઉ આ બે ની સાથે. તો હવે પહેલો ફિક્સ કર્યો એને જ બદલવો પડશે એટલે આ ફિક્સ કરીએ હવે પહેલો. તો બીજો કયો ફિક્સ થશે? આની સાથે આ થઈ શકે, આ બે ક્રોસમાં છે, એક આ પણ આવશે એની સાથે, આ પણ આની ક્રોસમાં છે, આની પણ લાઈનમાં નથી. તો એક રસ્તો આ બીજો મળ્યો આપણને, આ બે અને આ બીજો રસ્તો. હવે આના સિવાય બીજો કોઈ રસ્તો આમાં છે નહીં પણ મેં અગાઉ કીધું એમ કે આમાં આપણે એવું બની શકે કે છૂટી જાય, કંઈક કોમ્બિનેશન છૂટી જાય. હા, એવું પોસિબલ થાય કે તમે નંબર આપી દો 1 2 3 4 5 6 આવા નંબર આપી દો અને પછી કોમ્બિનેશન જોતા જાઓ, એના કોમ્બિનેશન બનાવો. તમે કોમ્બિનેશન બનાવ્યા પછી કયા કયા પોસિબલ છે એ જોઈ લો કારણ કે 1 2 પોસિબલ નથી, 1 સાથે 6 પોસિબલ નથી. એ રીતે જોતા જાઓ અને જે પોસિબલ ન હોય એ કાઢી નાખો તો તમને બાકીના પોસિબલ હોય એ મળે. પણ એ થોડી ટીડીએસ જોબ થઈ જાય એટલા માટે આના માટે થિયરમ્સનો ઉપયોગ કરવો વધારે ઇઝી પડે. તો અહીંયા જોઈએ એમ એક્સ ક્યુબ માટે એટલે ત્રણ રૂપ મૂકવા માટે બે રસ્તા મળે છે. તો 2x³ તમારો પોલિનોમિયલની એક ટર્મ થઈ. 4 રૂપ મૂકી શકાતા નથી ઇન્ડિપેન્ડન્ટ. તો x⁴નો કોએફિશિયન્ટ 0 આવશે, આગળ જોવાની જરૂર નથી. તો આ આનો રૂપ પોલિનોમિયલ બન્યો 1 + 6x + 9x² + 2x³. આ તમને થોડું પ્રેક્ટિસથી પણ તમે કરી શકશો, પ્રેક્ટિસ હોય ને તો ઇઝીલી તમે કરી શકો. પણ એના કરતાં હવે આપણે જોઈએ એના થિયરમ્સ જે બે રિઝલ્ટ્સ છે એ રિઝલ્ટ્સ જોઈએ અને રિઝલ્ટનો યુઝ કરીને જો કોઈ પણ રૂપ પોલિનોમિયલ ફાઇન્ડ કરો તમે તો પરફેક્ટ રૂપ પોલિનોમિયલ મેળવી શકાય. તો નેક્સ્ટ આપણે પહેલાં થોડા કન્સેપ્ટ ક્લિયર કરીએ. લાઈન આમ તો થઈ જ ગયો છે, લાઈનમાં હવે એવું વારંવાર હું બોલ્યો છું, આની લાઈનમાં આ છે, આની લાઈનમાં આ છે, આ બંને લાઈનમાં છે, આ બંને લાઈનમાં છે, એવી રીતે આ બંને લાઈનમાં છે. તો એ કોન્સેપ્ટ આપણે સમજવાનો છે. બાય એ લાઈન ઓફ ચેસ બોર્ડ વી મીન એ રો ઓર કોલમ ઓફ સ્ક્વેર્સ ઓફ ધેટ બોર્ડ. એટલે કોઈ પણ રોમાં એક લાઈન ડ્રો કરો તમે
તો એ લાઇનમાં જેટલા સ્ક્વેર્સ આવતા એ બધા લાઇનમાં સ્ક્વેર્સ છે એવું કહી શકાય. આ લાઇનમાં આ બધા સ્ક્વેર્સ છે. આ કોલમ વાઇઝ તમે જુઓ તો આ ફર્સ્ટ લાઇનમાં આ બે સ્ક્વેર છે, આ સેકન્ડ લાઇનમાં બીજા આ બે સ્ક્વેર છે, એ રીતે આ લાઇન ઉપર આ બધા સ્ક્વેર્સ છે. તો આ લાઇનનો કોન્સેપ્ટ આપણે અગાઉ સમજ્યા છે પ્રેક્ટિકલી, એ ખાલી તમને થિયોરેટિકલી સમજાય. બીજો કોન્સેપ્ટ છે પાર્ટીશન. મેં વાત કરી એમ કે ભાઈ મોટું બોર્ડ હોય, કોમ્પ્લિકેટેડ બોર્ડ હોય તો થોડું થિંકિંગ વધારે કરવું પડે છે, એમાં પ્રોબ્લેમ થાય છે. તો આગળની મેથડ જે છે એ જોવા માટે બોર્ડને તમે બે પાર્ટમાં ડિવાઈડ કરો, બે પાર્ટમાં ડિવાઈડ કરો. તો બે પાર્ટમાં ડિવાઈડ કરવા માટેની એક મેથડ છે પાર્ટીશન કરવાની. પાર્ટીશન તો એ પાર્ટીશન જે કરો એ પાર્ટીશન કાં તો ડિપેન્ડન્ટ હોય ને કાં તો ઇન્ડિપેન્ડન્ટ પાર્ટીશન હોય. આપ જે બોર્ડ છે આના બે પાર્ટીશન કર્યા છે, એમાં એક આ ચાર સ્ક્વેર જે ફર્સ્ટ ચાર સ્ક્વેર દેખાય છે એ લીધા છે, અને બાકીના જે સ્ક્વેર્સ જે છે બાકીના આઠ સ્ક્વેર એના આપણે બીજા બોર્ડમાં લીધા છે. તો આના બે ભાગ કર્યા, એક બોર્ડ આ એક બોર્ડ આ, એમ. તો આવી રીતે પાર્ટીશન કરવાનું. એ પાર્ટીશન બે પ્રકારના હોય છે, બે ટાઈપના, ઇન્ડિપેન્ડન્ટ અને ડિપેન્ડન્ટ. તે પાર્ટીશન ઓફ એ ચેસ બોર્ડ સી ઇન્ટુ ટુ પાર્ટ્સ ડી એન્ડ ઈ, આના પાર્ટીશન જે પાર્ટ કર્યા એમાં એકનું નામ ડી આપ્યું, બીજાનું નામ ઈ આપ્યું. વી મીન ધેટ એવરી સ્ક્વેર ઓફ સી ઇઝ કન્ટેન ઇન આઈધર ઇન ડી ઓર ઇન ઈ બટ નોટ ઇન બોથ. એટલે પાર્ટીશન ત્યારે જ કહેવાય કે જ્યારે ઓરિજિનલ બોર્ડ જે સી છે એના દરેક સ્ક્વેર્સ જે છે એ કાં તો ડીમાં હોય કાં તો ઈમાં હોય, બેમાંથી એકમાં થઈને આવી જવા જોઈએ દરેક સ્ક્વેર, બટ નોટ ઇન બોથ, બંનેમાં ન હોવા જોઈએ. એટલે આ ચાર સ્ક્વેર જે છે એ તમે ડીમાં લીધા તો આ ચાર સ્ક્વેરને તમે ઈમાં લઈ શકો નહીં, આમાંથી એક પણ સ્ક્વેર ઈમાં રિપીટ થવું જોઈએ નહીં, તો જ એને આપણે પાર્ટીશન કહેવાય, પાર્ટીશન કહેશું. એટલે આ બંનેનો યુનિયન થઈને આપણું પેલું આવી જવું જોઈએ, પણ આ બંનેનો ઇન્ટરસેક્શન નલ હોવો જોઈએ. એટલે આ બંનેમાં કોમન સ્ક્વેર એક પણ હોવું જોઈએ નહીં, અને યુનિયન કરીએ તો આપણું ઓરિજિનલ સી બોર્ડ આવી જવું પડે. તો ઇન શોર્ટ એક પણ સ્ક્વેર રિપીટ ન થવું જોઈએ, અને છતાં બંનેના સી અને સોરી ડી અને ઈના બધા સ્ક્વેર મળીને ઓરિજિનલ સી મળી જવો પડે. એ પાર્ટીશન ઓફ સી ઇન ડી એન્ડ ઈ ઇઝ કોલ્ડ એન ઇન્ડિપેન્ડન્ટ પાર્ટીશન ઇફ, અગાઉ વાત કરી એમ કે બે ટાઈપના પાર્ટીશન છે ઇન્ડિપેન્ડન્ટ અને ડિપેન્ડન્ટ. આવું કોઈ ઉપર આપણે ડેફિનેશન આપી એ રીતે પાર્ટીશન કરીએ ડી અને ઈમાં, તો એ પાર્ટીશન ઇન્ડિપેન્ડન્ટ છે કે ડિપેન્ડન્ટ એ જોવાનું. તો ઇઝ કોલ્ડ એન ઇન્ડિપેન્ડન્ટ પાર્ટીશન ઇફ ઓલ ધ સ્ક્વેર્સ ઓન ધી કોમન લાઇન ઓફ સી આર કન્ટેન ટુગેધર ઇન ડી ઓર ઈ. એટલે એક લાઇન તમે ડ્રો કરો, આ લાઇન ડ્રો કરી રો વાઇઝ એક લાઇન ડ્રો કરી, તો આના ચારે ચાર સ્ક્વેર જે લાઇન ઉપર જેટલા સ્ક્વેર આવ્યા એ બધા ભેગા થઈને મતલબ એકી સાથે એક જ બોર્ડમાં હોય, કાં તો ડીમાં હોય ને કાં તો ઈમાં હોય. તો આ પાર્ટીશન એવું નથી. અહીંયા લાઇન ડ્રો કરીએ તમે આપણે, તો એ લાઇનના બે સ્ક્વેર આમાં છે અને બીજા બે સ્ક્વેર આમાં છે, એટલે ડી અને ઈમાં વહેંચાઈ ગયા એક લાઇનના સ્ક્વેર. તો એક લાઇનના સ્ક્વેર બંને બોર્ડમાં વહેંચાઈ જાય તો એને ઇન્ડિપેન્ડન્ટ ન કહી શકાય, વહેંચાવા જોઈએ નહીં, ભેગા મળીને એકમાં જ હોવા જોઈએ, એકી સાથે ટુગેધર એકી સાથે એક જ બોર્ડમાં હોવા જોઈએ. અધરવાઇઝ ધ પાર્ટીશન ઇઝ ડિપેન્ડન્ટ, એટલે આ પાર્ટીશન છે એ ડિપેન્ડન્ટ છે. શું કામ? સીની એક લાઇનના બધા સ્ક્વેર્સ એકી સાથે ભેગા એક જ બોર્ડમાં નથી, બેમાં વહેંચાયા છે, અમુક ડીમાં છે અમુક ઈમાં છે.
એટલે આ ઇન્ડિપેન્ડન્ટ નથી, તો ઇન્ડિપેન્ડન્ટ ન હોય તો ડિપેન્ડન્ટ પાર્ટીશન, તો આ પાર્ટીશન છે ડિપેન્ડન્ટ. હવે તમને ઇન્ડિપેન્ડન્ટ પાર્ટીશનનું એક્ઝામ્પલ બતાવું એટલે ખ્યાલ આવશે. This is an example of independent partition. See, this is C and partition is here in D and E. Partition કેવી રીતે કર્યું? એક આ સ્ક્વેર જે છે ફર્સ્ટ સ્ક્વેર એને આપણે D માં લીધો અને આ ચાર સ્ક્વેર જે છે એને આપણે E માં લીધો. આવી રીતે પાર્ટીશન કર્યું એટલે બધા સ્ક્વેર્સ આવી ગયા બે ભેગા થઈને, એક પણ સ્ક્વેર છૂટતો નથી, કોઈ રિપીટ થતો નથી, ડી નો ઈ માં કે ઈ નો ડી માં રિપીટ થતો નથી. એટલે આ પાર્ટીશન છે આ સી નું. તો પાર્ટીશન છે એ ડિપેન્ડન્ટ છે કે ઇન્ડિપેન્ડન્ટ? તો જુઓ તમે આ જે છે લાઈન, આ અહીંયા લાઈન ડ્રો કરો રો વાઇઝ અને કોલમ વાઇઝ, તો આમાં એક જ સ્ક્વેર આવતો હતો એ આખો આમાં છે. આ લાઈનમાં કે આ લાઈનમાં કોઈ સ્ક્વેર બીજો આવતો નહોતો, બીજો કઈ ભેગો કરવાની જરૂર નથી એટલે એ આમાં છે. હવે આ ચાર જે મૂક્યા તો એની લાઈન જે છે આ લાઈન છે, આ લાઈન છે, આ લાઈન છે અને આ લાઈન છે, એમાં ચારે આવી જાય છે, એ જ ચાર આમાં મૂક્યા છે. તો ઓરિજિનલ બોર્ડ સી માં લાઈન ડ્રો કરવાથી એક લાઈન પરના જેટલા સ્ક્વેર હોય છે એ બધા એકમાં આવેલા છે, લાઈન બદલાય તો એ બીજામાં છે, એકની એક લાઈનના સ્ક્વેર એક જ બોર્ડમાં નથી, એટલા માટે આ ઇન્ડિપેન્ડન્ટ છે. બાકી તમે જોઈને પણ નક્કી કરી શકો આ છે આના ક્રોસમાં છે એટલે આને જુદો પાડી દો અને આને જુદું પાડી દો તો એ ઇન્ડિપેન્ડન્ટ થઈ જાય, કારણ કે ક્રોસમાં છે. ઇન શોર્ટ ક્રોસમાં જે બોર્ડ મળે તમને એ બોર્ડ તમારું ઇન્ડિપેન્ડન્ટ થાય. તો આ પાર્ટીશન છે ઇન્ડિપેન્ડન્ટ પાર્ટીશન. ડિપેન્ડન્ટ અને ઇન્ડિપેન્ડન્ટ પરના બે રિઝલ્ટ છે, એમાંનું રિઝલ્ટ વન જે છે એ પ્રૂફ આપણે એની આપશું અને રિઝલ્ટ ટુ જે છે એની પ્રૂફ નથી આપવાના. તો ધીસ ઇઝ વિધાઉટ પ્રૂફ. રિઝલ્ટ વન જે છે, વોટ ઇઝ રિઝલ્ટ વન, એ શું કહે છે? સપોઝ ગીવન બોર સી ઇઝ પાર્ટીશન ઇન ટુ ટુ ઇન્ડિપેન્ડન્ટ પાર્ટસ ડી એન્ડ ઈ. ઇન્ડિપેન્ડન્ટ માટેનો રિઝલ્ટ છે. જો પાર્ટીશન ઇન્ડિપેન્ડન્ટ હોય તો ધેન આર ઓફ એક્સ કોમા સી ઇક્વલ ટુ, એટલે કે સી નું રૂક પોલિનોમિયલ ઇક્વલ ટુ ડી નો રૂક પોલિનોમિયલ ઇન્ટુ ઈ નો રૂક પોલિનોમિયલ. તો આનો અલગથી રૂક પોલિનોમિયલ ફાઇન કરો, આનો અલગથી રૂક પોલિનોમિયલ ફાઇન કરો. હવે આ નાના બોર્ડમાં ડિવાઈડ થઈ ગયું એટલે તમે ઇઝીલી ફાઇન કરી શકશો, આનું ખબર છે આપણને, આનો પણ ખબર છે. તે બંનેનો મલ્ટીપ્લિકેશન કરો તમે ડી ના રૂપ પોલિનોમિયલ નો અને ઈ ના રૂપ પોલિનોમિયલ નો, એટલે મળી જશે તમને સી નો રૂપ પોલિનોમિયલ. પણ આ ક્યારે? ઇફ ડી પાર્ટીશન ઇન્ટુ ડી એન્ડ ઈ ઇઝ ઇન્ડિપેન્ડન્ટ પાર્ટીશન. હવે દરેક પાર્ટીશન તો ઇન્ડિપેન્ડન્ટ ના હોય, ડિપેન્ડન્ટ પણ હોઈ શકે. તો ડિપેન્ડન્ટ હોય એવા કેસમાં શું કરવાનું? તો એના માટે રિઝલ્ટ નંબર ટુ છે. ગીવન અબાઉટ સી ચૂઝ એની સ્ક્વેર, ચૂઝ એની સ્ક્વેર. તો આખું બોર્ડ જે છે એને પહેલાં તો પાર્ટીશન કરવાનું નથી, પહેલાં સૌથી પહેલાં ઓરિજિનલ બોર્ડ જે છે એ આમને આમ રાખવાનું છે. એટલે એના ઇન્ડિપેન્ડન્ટ પાર્ટીશન પોસિબલ ન હોય ત્યારે યુઝમાં આવતું આ રિઝલ્ટ છે. તો પાર્ટીશન પોસિબલ ન હોય ઇન્ડિપેન્ડન્ટ તો તમે પાર્ટીશન કરો જ નહીં પહેલાં, અને ઓરિજિનલ બોર્ડમાંથી જ આ રીતે કરો કામ. ઓરિજિનલ બોર્ડ સી છે, સીમાં ચૂઝ એની સ્ક્વેર, કોઈ પણ એક સ્ક્વેર સિલેક્ટ કરો. સપોઝ તમે આ બોર્ડ જે છે એમાં તમે આ કોર્નરનું આ ચૂઝ કર્યું હોય, સપોઝ આ સ્ક્વેર ચૂઝ કરો, તો લેટ ડી બી ધી બોર્ડ ઓબટેન્ડ બાય ડિલીટિંગ ધી રોઝ એન્ડ કોલમ્સ કન્ટેનિંગ ધી સ્ક્વેર. ડી કેવી રીતે મેળવવાનું? ઓબટેન બાય ડિલીટિંગ ધી રોઝ એન્ડ કોલમ્સ કન્ટેનિંગ ધી સ્ક્વેર. આ સ્ક્વેર ચૂઝ કર્યો હોય તો આની રોમાં જેટલા આવતા સ્ક્વેર્સ હોય એ ડિલીટ કરી દેવાના,
सॉरी आ कॉलम में अने रो में એટલે આ રો તો રો અને કોલમ માં એ જે ચૂઝ કરેલા સ્ક્વેર ના રો અને કોલમ માં જેટલા સ્ક્વેર આવતા હોય એ બધા કાઢી નાખવાના બાકી બચે એટલો જ રાખો તો બાકી કયું બચ્યું એક આ સ્ક્વેર અને એક આ સ્ક્વેર આ સ્ક્વેર ને તમે આ બંને ના ક્રોસ માં છે એટલે પછી એ બંને ને ક્રોસ માં જ રાખવાના લાઈન માં હોય તો લાઈન માં રાખવાના तो आ रीते डी बोर्ड मू एंड लेट ई बी द बोर्ड ऑप्टेन बाय डिलीटिंग दी स्क्वेर ओनली ई के रीते अगर बनावानो मात्र एक स्क्वेर ज काटवानो डी में आपणे शू करता था जे स्क्वेर चूज कर्यो होय तेनी लाइन में जेटला स्क्वेर आवता होय एटले के रो में अने कॉलम में ए बधा स्क्वेर ने डिलीट करी ने बाकी नो बोर्ड जे बच्यु तो एने आपणे डी कीधो પણ ઈ કોને કહેવાનો કે માત્ર સ્ક્વેર એક જ ડિલીટ કરવાનો એટલે આ એક જ સ્ક્વેર ડિલીટ કરવાનો અને બાકીના જે ચાર સ્ક્વેર બચ્યા એ આખા એમને એમ રાખવાના અને એને નામ આપવાનું ઈ તો ઈ બી ધ બોર્ડ ઓપ્ટેન બાય ડિલીટિંગ ધ સ્ક્વેર ઓનલી ધેન આવી રીતે ડી ને ઈ ઓપ્ટેન કરીએ તો આર ઓફ એક્સ કોમા સી ઇક્વલ ટુ એટલે રૂટ પોલીનોમિયલ ઓફ સી ઇક્વલ ટુ x into root polynomial of d plus root polynomial of e तो d કયો છે યાદ રાખવાનું એને મલ્ટીપ્લાય બાય x કરો એટલે આખી રો ને કોલમ કાઢીએ છીએ અને જે મળે છે બોર્ડ એને d કીધું છે એને મલ્ટીપ્લાય બાય x કરવાનું છે પણ ખાલી સ્ક્વેર કાઢીએ છીએ આમ નામ રાખીને પ્લસ કરવાનું છે r x e પ્લસ तो आ एक रिजल्ट है आ रिजल्ट नो यूज अपने मोस्टली करसू बीजा रूक पॉलिनोमियल फाइंड करवा में अने इजीली तमे कोई पण बोर्ड नो रूक पॉलिनोमियल फाइंड करी सकसो तो बे रिजल्ट है जो इंडिपेंडेंट पार्टीशन होय तो बहु इजी रिजल्ट है अने एनु अपने प्रूफ आपसू आनु प्रूफ नहीं आपीए मात्र एग्जांपल में यूज करसू તો એ રિઝલ્ટ્સનો યુઝ કરીને આપણે કેવી રીતે ફાઇન્ડ થાય રૂક પોલિનોમિયલ એ આપણે જોઈએ ફાઇન્ડ ધ રૂક પોલિનોમિયલ ફોર ધી ફોલોઈંગ બોર્ડ આમ તો 3/3 એટલે ટોટલ 9 છે પણ એમાંથી આ બે હાઈટ થયેલા છે એટલે 7 અવેલેબલ છે 3 6 અને એક 7 સ્ક્વેર્સ છે હવે આ જો આનો તમે ઇન્ડિપેન્ડન્ટ પહેલા નહીં ફાઇન્ડ કરી શકો ઇન્ડિપેન્ડન્ટ પાર્ટીશન નહીં મેળવવાના કારણ કે આ ત્રણ એકમાં લ્યો એટલે પછી આ બધા એના લાઇનમાં જ છે કોઈ પણ એક તમે લેશો એટલે એની લાઇનમાં જ છે બધા એટલે લાઇન બ્રેક કરી શકતા નથી આપણે તો આ ઇન્ડિપેન્ડન્ટ અને આ બે પાર્ટીશન પોસિબલ નથી તો હવે શું કરવું તો બીજા રિઝલ્ટનો યુઝ કરવો બીજા રિઝલ્ટનો યુઝ કેવી રીતે કરવાનો છે કોઈ પણ એક સ્ક્વેર સિલેક્ટ કરો પહેલા તો આ ક્રોસ માર્ક કર્યો છે સ્ક્વેર સિલેક્ટ કરેલો છે ક્રોસ માર્ક કર્યો છે સ્ક્વેર સિલેક્ટ કર્યો છે તો સી ઓરિજિનલ જે છે એ બોર્ડ આ છે એમાંથી ફર્સ્ટ સ્ક્વેરને સિલેક્ટ કર્યો છે સિલેક્ટ કર્યા પછી શું કરવાનું છે ડી મેળવવા માટે એની લાઈન અને એની એની રો અને કોલમ ને ડિલીટ કરી દેવાની છે તો આ રો અને આ કોલમ આ ડિલીટ કરી નાખી ડિલીટ કરવાથી શું મળ્યું આ બે સ્ક્વેર જ બચ્યા તો એને આપણે ડી કીધો હવે માત્ર એક સ્ક્વેર જ ડિલીટ કરવાનો અને બાકીનું જે બોર્ડ બચે એને ઈ કહેવાનું તો આ જે કોર્નરનો સ્ક્વેર સિલેક્ટ કર્યો હતો એને ડિલીટ કર્યો બાકીનું આ બચ્યું આ બે સ્ક્વેર આ બે સ્ક્વેર અને અહીંયા આ બે સ્ક્વેર એટલે આ આપણો થયો ઈ અગેન ઈ પણ કોમ્પ્લિકેટેડ છે તો એના પણ આપણે બે ભાગ કરવા છે તો ફરીથી મેં એક વખત મેં આના બે પાર્ટીશન કર્યા છે ડી અને ઈ તો ડી નો રૂક પોલિનોમિયલ ઇઝીલી ફાઇન્ડ થઈ શકશે એટલે આપણે આને આમ નામ રાખીએ આના કોઈ વધુ પાર્ટીશન ન કરીએ ઈ અગેન તમારું જે છે એ કોમ્પ્લિકેટેડ બોર્ડ છે તો આના ફરીથી પાર્ટીશન કરવા છે આપણે એ જ મેથડથી તો પાછો ઈ ઓરિજિનલ જે હતો એ લીધો મેં
એમાંથી એક આ કોર્નરનો સ્ક્વેર સિલેક્ટ કર્યો, કોઈ પણ સ્ક્વેર સિલેક્ટ કરી શકો, કોર્નરનો જ કરવો એવું પણ નથી, વચ્ચેથી પણ કરી શકાય, પણ પાર્ટીશન એવી રીતે ઓલી મેથડથી કરવાનું છે. તો અત્યારે મેં આ કોર્નરનો સિલેક્ટ કર્યો એટલે ક્રોસ માર્ક કર્યો છે ત્યાં. તો હવે મારે આના બે ભાગ કરવા માટે કેમ કરવું પડશે, તો કે આ જે રો છે અને આ કોલમ છે એ ડિલીટ કરવાના છે. એ ડિલીટ કરીએ એટલે મળશે તમને ખાલી આ બે સ્ક્વેર, એટલે આને આપણે બે ભાગ કરીએ છીએ. એમાં E1 કીધું અને બીજા ભાગને E2 કેવું છે, તો આ એકમાં એક ભાગને E1 પહેલો ભાગ ઓલવેઝ આખી રો અને કોલમ ડિલીટ કર્યા વાળો તે પહેલો ભાગ લખવાનો. બીજો ભાગ જે છે એ ખાલી સ્ક્વેર ડિલીટ કરવાથી મળતો પેલો બોર્ડ તૈયાર કરવાનો. તો આ ખાલી સ્ક્વેરને ડિલીટ કરીએ તો બાકીના આ બે અને આ એક પાંચ સ્ક્વેરનું જે બોર્ડ છે એ બનશે. એને આપણે નામ E2 આપીએ. તો અહીંયા મેં નામ એને E2 આપ્યું. હવે E2 હજી મોટું બોર્ડ છે, કોમ્પ્લિકેટેડ બોર્ડ છે. ફરીથી હજુ એના ભાગ કરીએ તો ઓરિજિનલ E2 લીધો. E2 માંથી આ કોર્નરનો એક સિલેક્ટ કર્યો. આ સિલેક્ટ કર્યો એટલે આની કોલમ અને રો ના ડિલીટ કર્યા એટલે તમને મળ્યા આ બે બાકી બચ્યા. એને નામ આપ્યું E3. અને આ સ્ક્વેર એક જ ડિલીટ કરવાથી બાકીનો બચેલો જે બોર્ડ છે એને આપણે નામ આપ્યું E4. હવે તમે જુઓ આ પણ ઈઝી છે. આ પણ છે ને ઘણા સ્ક્વેર્સ ઓછા થઈ ગયા છે એટલે ઈઝી પડશે, આમાં બહુ ઝાઝી મહેનત નહીં પડે તમને E4નું રૂટ પોલીનોમિયલ ફાઇન્ડ કરવામાં. એટલે હવે આપણે વધુ પાર્ટીશન કરતા નથી, કરી શકાય પણ કરતા નથી. તો હવે આપણે જોઈ લઈએ ઓરિજિનલ રૂટ પોલીનોમિયલ જે RxC હતો એઝ પર અવર ફોર્મ્યુલા ઓર રિઝલ્ટ નંબર 2 શું થશે, એક્સ ઇન્ટુ RxD પ્લસ RxE. તો એક્સ ઇન્ટુ RxD પ્લસ RxE. RxD ઇઝી છે એટલે આપણે એને એમને કન્ટિન્યુ કરીએ છીએ. એક્સ ઇન્ટુ RxD પ્લસ હવે આર ઓફ એક્સ કોમા ઈ એટલે કે રૂટ પોલીનોમિયલ ઓફ ઈ. રૂટ પોલીનોમિયલ ઓફ ઈ ફાઇન્ડ કરવા માટે ઈને આપણે બેમાં પાર્ટીશન કર્યા. ઈ આ ઈ જે છે એને સોરી આ ઈ હતો આપણો ઈના પાર્ટીશન E1 અને E2માં કર્યા. તો E1 છે એ પહેલો છે આપણો એટલે એક્સ ઇન્ટુ RxE1 પ્લસ RxE2. આ E2 ને અગેન આપણે બે માં પાર્ટીશન કર્યા એટલે આ E3 જે પહેલો પાર્ટ છે એટલે એક્સ ઇન્ટુ RxE3 પ્લસ બીજો પાર્ટ E4 છે એટલે RxE4. હવે આપણે વધુ પાર્ટીશન કર્યા નથી એટલે RxC ઇક્વલ ટુ આખી આ ફોર્મ્યુલા આવે. હવે જોતા જવાનું D નો રૂટ પોલીનોમિયલ મૂકતા જવાનું, કારણ કે ઈઝી છે એટલે E1 નો મૂકવાનો, E3 નો મૂકવાનો અને E4 નો મૂકવાનો. તો D ક્યાં છે આપણો, અહીંયા છે. આનો રૂટ પોલીનોમિયલ 1 પ્લસ 2x અગાઉ જોયું છે આપણે. તો RxD ની જગ્યાએ મૂક્યું આપણે 1 પ્લસ 2x પ્લસ x ઇન્ટુ RxE1. E1 ક્યાં છે અરે એ પણ આવું જ છે D જેવો જ, એટલે આ પણ 1 પ્લસ 2x. તો E1 ની જગ્યાએ મૂક્યો આપણે 1 પ્લસ 2x પ્લસ x ઇન્ટુ E3. E3 ક્યાં છે, અહીંયા છે. તો આનો રૂટ પોલીનોમિયલ શું થશે, પેલું 1 પ્લસ 2x પ્લસ x² નો. અહીંયા બે રૂટ મૂકી શકાય છે ઇન્ડિપેન્ડન્ટલી, એક અહીંયા મૂકો એક અહીંયા મૂકો, આ બંને ઇન્ડિપેન્ડન્ટ છે એટલે બે રૂટ મૂકવાનો એક રસ્તો મળે છે આપણને, એટલે પ્લસ x² પ્લસ E4 નો 1 પ્લસ x નો કોએફિશિયન્ટ નંબર ઓફ સ્ક્વેર્સ ઇઝ 4, તો 4x પ્લસ બે રૂટ મૂકવા માટે એક રસ્તો આ એક આની સાથે આ 2 એક આની સાથે આ 3 અને આની સાથે આ 4
वेज टोटल फोर वेज तो फोर एक्स स्क्वायर प्लस एक्स क्यूब मैं एक अँ मूको एक अँ मूको ने एक अँ मूको तो एक रस्त मे एक्स क्यूब तो आ ईजी है एट आने डायरेक्ट रूट पॉलिनोमियल लिखी तमने न लगत है ईजी तो हजू ते आना भाग कर सको कोईप एक्स स्क्वायर सिलेक्ट कर दिया बराबर आ स्क्वेर सिलेक्ट करो आ करो आ करो आ करो कोईप स्क्वेर सिलेक्ट कर पेला भाग करो तो वधु पार्टीशन करवाथी वधु नानो बोर्ड मळशे तमने। तो आ रीते बधी वेल्यू फाइंड करीने मूकी दीधी एने सीम्प्लिफाय कर्यु तो वन प्लस सेवन एक्स प्लस टेन एक्स स्क्वेर प्लस टू एक्स क्यूब दीस इज द रूट पॉलिनोमियल ऑफ अवर ओरिजिनल बोर्ड सी एट्ले कि आ बोर्ड। तो एक वक्त समझी जसो एक वक्त प्रेक्टिस् करशो एट्ले बहु ईजी पड़शे तमने। छता एक और एक्जाम्पल आपणे जोई लईए। फाइंड द रूट पॉलिनोमियल फॉर दी फॉलोइंग बोर्ड आ बोर्ड छे बे हिडन छे अने सेवन स्क्वेर्स अवेलेबल छे। तो ये सेम मेथड आ एक कॉर्नर वालो सिलेक्ट कर एनी रो ने कॉलम वालो जे छे डिलीट कर दीधा एटले बाकी बचे आ चार ने डी कीधो एक स्क्वेर पोते डिलीट करवाथी बाकी बचे छे आ त्रण आ बे अने आ एक एने ई कीधो ई ने फरीथी ई माथी आपणे आ ई ने ओरिजिनल ई मूक्यो एमांथी आ एक स्क्वेर सिलेक्ट कर्यो स्क्वेर सिलेक्ट कर्यो एटले एनी लाइन में जे काई आवे छे ए बधा काढी नाख्या तो बाकी त्रण बच्चा एने आपणे ई वन कहीए ई वन अने एक स्क्वेर ज डिलीट कर्यो अने जे बच्चा आ पांच एने आपणे ई टू कीधु। तो हवे बधु ईजी छे जोई लईए आर एक्स सी इक्वल टू एक्स इंटू आर एक्स डी प्लस आर एक्स ई एक्स इंटू आर एक्स डी एमने राखीए प्लस आर एक्स ई ना पाछा पार्टीशन छे ई वन अने ई टू एटले एक्स इंटू आर एक्स ई वन प्लस आर एक्स ई टू तो मूकी दईए आपणे एक्स इंटू आर एक्स डी डी जे छे ए आ छे तो आ ईजी छे वन प्लस फोर एक्स प्लस टू एक्स स्क्वेर एने त्रण तो मूकी नहीं सकता एटले वन प्लस फोर एक्स प्लस टू एक्स स्क्वेर प्लस एक्स इंटू आर एक्स ई वन ई वन एट्ले आ छे तो वन प्लस थ्री एक्स अने एक्स स्क्वेर माटे एक ज रस्तो छे એટલે વન પ્લસ થ્રી એક્સ પ્લસ એક્સ સ્ક્વેર પ્લસ આર એક્સ ઈ ટુ ઈ ટુ માટે ઈ ટુ નો રૂપ પોલીનોમિયલ એટલે આ વન પ્લસ ફાઈવ સ્ક્વેર તો ફાઈવ એક્સ પ્લસ એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર એટલે બે બે મૂકવાના છે એક અહીંયા સિલેક્ટ કરીએ તો એની સાથે આ એક બે રાઈટ પછી અહીંયા મૂક્યો હોય તો આ ત્રણ અહીંયા મૂક્યો હોય તો આ ચાર ચાર રસ્તા છે બીજો નહીં મળે તો વન પ્લસ ફાઈવ એક્સ પ્લસ ફોર એક્સ સ્ક્વેર તમે અહીંયા ગણાઈ ગયું કે નહીં જોવું હોય તો એના માટે તમે બીજી રીત પણ એટલે તમે પેપરમાં કરતા હો વર્ક ત્યારે તમે અહીંયા આની સાથે આ સિલેક્ટ કરી શકાય છે તો અહીંયા સર્કલ કરો અહીંયા સર્કલ કરો અહીંયા સર્કલ કરો તો આની સાથે જેટલા કાઉન્ટ થતા હોય એ બધામાં સર્કલ કરો પછી તમે આને ફિક્સ કરો તો ક્રોસ માર્ક કરો પછી જરૂર પડે તો એસ્ટ્રિક કરો એવી રીતે કરીને તમે આ ગણાઈ ગયું કે નહીં જોઈ શકો તો વન પ્લસ ફાઈવ એક્સ પ્લસ ફોર એક્સ સ્ક્વેર આમ તો નાનું બાળ હોય એટલે તમારું ધ્યાન રહેતું કે આટલું ગણાઈ ગયું છે નહીંતર કોમ્પ્લિકેશન હોય તમને પ્રોબ્લેમ હોય કન્ફ્યુઝન હોય તો ફરીથી એકવાર સિલેક્ટ કરી દેવાનું એક સ્ક્વેર એટલે પાછું નાનું થઈ જશે એ કોઈ ચિંતા નથી જેટલી વાર પાર્ટીશન કરવા એટલી વાર કરી શકશો તો મને એવું લાગ્યું કે અહીંયા આપણે જોઈ શકશું એટલે આ એમને એમ રાખ્યું છે મેં ઈ ટુના પાર્ટીશન કર્યા નથી ઓકે તો પછી તમે આને સિમ્પ્લિફાય કરી દો તો મળી ગયું તમને રૂટ પોલિનોમિયલ
તો હવે મેં એક્સરસાઇઝમાં બીજા બોર્ડ આપ્યા છે, આવા પેલા બંને રિઝલ્ટનો યુઝ કરીને તમે આ એક્સરસાઇઝ કરી શકશો. 1, 2, 3 અને હજુ એક છે આ 4x4 નું છે. તો આ તમે ફાઇન કરજો રૂક પોલીનોમિયલ બંને રિઝલ્ટનો યુઝ કરીને, એટલે પ્રેક્ટિસ થઈ જશે અને પછી ફાવી જશે, એટલે ગમે તેવું બહાર હોય પછી ઇઝીલી કરી શકો. તમને ના સંતોષ થાય ત્યાં સુધી પાર્ટીશન કયા જ કરવાનું. તો હવે બાકી બચ્યું છે આપણું એક થિયરમની પ્રૂફ. બે રિઝલ્ટ હતા એમાંથી એકની પ્રૂફ આપવાની છે, એકની પ્રૂફ આપીએ એટલે આ પાર્ટ રૂપ પોલીનોમિયલનો આપણો કમ્પ્લીટ થઈ જાય. તો થિયરમ, સપોઝ ગિવન બોર્ડ સી ઇઝ પાર્ટીશન ઇન ટુ ટુ ઇન્ડિપેન્ડન્ટ પાર્ટ ડી એન્ડ ઈ, ધેન રૂપ પોલીનોમિયલ ઓફ સી ઇક્વલ ટુ રૂપ પોલીનોમિયલ ઓફ ડી ઇન ટુ રૂપ પોલીનોમિયલ ઓફ ઈ. તો આને પ્રૂવ કરવા માટે બહુ ઇઝી પ્રૂફ છે. સપોઝ સી નું રૂપ પોલીનોમિયલ આ પોલીનોમિયલ છે, સી 0 પ્લસ સી 1 એક્સ પ્લસ સી 2 એક્સ સ્ક્વેર પ્લસ પ્લસ સી એન એક્સ રેસ ટુ એન પ્લસ પ્લસ. આ શું કામ પ્લસ પ્લસ? ખ્યાલ નથી આપણને કેટલા સ્ક્વેર છે, કેટલે સુધી જવાનું છે, એટલે એન પછી પણ આગળ હોઈ શકે એમ, પણ કોઈ એક એન એવો આવશે કે ત્યાં સુધી તો હશે જ. આને રિઝલ્ટ નંબર 1 કહીએ. ડી નો રૂપ પોલીનોમિયલ સપોઝ ડી 0 પ્લસ ડી 1 પ્લસ ડી 1 એક્સ પ્લસ ડી 2 એક્સ સ્ક્વેર પ્લસ પ્લસ ડી એન એક્સ રેસ ટુ એન પ્લસ એન સો ઓન. આર ઓફ ઈ રૂપ પોલીનોમિયલ ઓફ ઈ ઇઝ ઇક્વલ ટુ ઈ 0 પ્લસ ઈ 1 એક્સ પ્લસ ઈ 2 એક્સ સ્ક્વેર પ્લસ પ્લસ ઈ એન એક્સ રેસ ટુ એન એન સો ઓન. તો આ ત્રણ આપણે એઝ્યુમ કરી લીધા. હવે પ્રૂવ શું કરવાનું છે? ડી ને ઈ તો ઇન્ડિપેન્ડન્ટ છે, ઇન્ડિપેન્ડન્ટ છે, ઇન્ડિપેન્ડન્ટ બોર્ડ હોવું એટલે શું એ જોયું છે આપણે. આનો ડી નો એક પણ સ્ક્વેર ની લાઈનમાં ઈ નો કોઈ પણ સ્ક્વેર હશે નહીં, એટલે ડી નો રૂપ પોલીનોમિયલ અલગથી ફાઇન્ડ કરી શકાશે, એને એનો ઈ ના રૂપ પોલીનોમિયલ ઉપર કોઈ આધાર છે રાખતો નથી. એટલે સી નો કોઈ પણ સ્ક્વેર હોય એ કાં તો ડી માં હોય ને કાં તો ઈ માં હોય, તો ડી માં હોય તો એની કોઈ લાઈનમાં ઈ નો કોઈ સ્ક્વેર હોતો હશે નહીં, એટલે કોઈ એની ઇફેક્ટ આની ઉપર પડશે નહીં, એટલે ઇન્ડિપેન્ડન્ટ કહેવાય. તો સી 0 તો અચ્છા, આપણે પ્રૂવ શું કરવાનું રહેશે? સી નો રૂપ પોલીનોમિયલ આ જે છે ઇક્વલ ટુ આ પોલીનોમિયલ મલ્ટીપ્લાય બાય આ પોલીનોમિયલ, એટલું જ પ્રૂવ કરવાનું છે. તો આર એચ એસ ઇક્વલ ટુ આર રૂપ પોલીનોમિયલ ઓફ ડી ઇન્ટુ રૂપ પોલીનોમિયલ ઓફ ઈ, એટલે કે આ બે પોલીનોમિયલ નો મલ્ટીપ્લિકેશન કરવાનો છે. ઈ પોલીનોમિયલ જ હશે એટલે આ રીતે લખી શકાશે એને, ઇક્વલ ટુ સપોઝ છે લખ્યું છે અહીંયા, સપોઝ એફ 0 પ્લસ એફ 1 એક્સ પ્લસ એફ 2 એક્સ સ્ક્વેર પ્લસ પ્લસ એફ એન એક્સ રેસ ટુ એન એમ સો ઓન. તો આ જે એફ એન છે એ કેવી રીતે ફાઇન થાય? જો ઝીરો ફાઇન, એફ 0 ફાઇન કરવું હોય તો ડી 0 ઇન્ટુ ઈ 0, બીજું કંઈ નહીં, ડી 0 ઇન્ટુ બાકીનું કોઈ પણ ટર્મ આવશે તો એમાં તો એક્સ હશે એટલે એ કોન્સ્ટન્ટ ટર્મમાં આવશે નહીં. તો એફ 0 ઇક્વલ ટુ ડી 0 ઈ 0 થશે. એફ 1 ઇક્વલ ટુ એફ 1 એક્સ, એટલે એક્સ નો કોએફિશિયન્ટ, એક્સ નો કોએફિશિયન્ટ ડી 1 ઇન્ટુ ઈ 0 અને ડી 0 ઇન્ટુ ઈ 1, એક્સ સ્ક્વેર નો કોએફિશિયન્ટ ડી 2 ઇન્ટુ ઈ 0 ડી 1 ઇન્ટુ ઈ 1 અને ડી 0 ઇન્ટુ ઈ 2. આને સમેશન ફોર્મમાં લખવું હોય તો આ રીતે લખી શકાશે. જોવા દો, એફ એન ઇક્વલ ટુ સમેશન ડી ટી ઈ એન માઇનસ ટી, ટી રન્સ ફ્રોમ 0 ટુ એન. હવે જુઓ એફ 0 ફાઇન્ડ કરવું છે તો 0 ટુ 0 એટલે ટી ઇક્વલ ટુ 0 લઈ લેવાનું છે, તો ડી 0 ઈ એન માઇનસ 0, એન શું છે? 0 છે, એન 0 છે, એન 0 એટલે 0 માઇનસ 0 તો ઈ 0, તો ડી 0 ઈ 0 મળી ગયું તમને, ડી 0 ઈ 0. એફ 1 ફાઇન્ડ કરવું છે, એફ 1
एफ वन फाइंड करवो है तो एन इक्वल टू वन थी एट टी रन फ्रॉम जीरो टू वन एट एक बार जीरो ले एक बार वन ले पी सम करवा तो डी जीरो ई एन माइनस जीरो एन एट वन वन माइनस जीरो तो वन तो डी जीरो ई वन प्लस टी पाजू वन तो जीरो पी वन थी डी वन वन माइनस वन एट जीरो डी वन ई जीरो तो डी जीरो ई वन डी वन ई जीरो मिली गया एक्स नो कोएफिशिएंट आ रीते एक्स स्क्वायर माटे डी जीरो ई टू डी जीरो ई टू डी वन ई वन डी टू ई जीरो इन शोर्ट जो एना वेरिएबल्स जो पावर्स है एनो सरवाळो तमारे टू थाय त्यारे तमने एक्स स्क्वायर नो कोएफिशिएंट मळे એનો સરવાળો થ્રી થાય ત્યારે એક્સ ક્યુબ નો કોએફિશિયન્ટ મળે તો આ બે નો સરવાળો અહીંયા એન થાય છે ટી અને એન માઇનસ ટી નો સરવાળો એન થાય એને જ લાવવાનો છે એટલે તમને એફ એન મળે તો આ રીતે એફ ઝીરો એફ વન એફ ટુ બધા ફાઇન્ડ કરી શકાય અને આ પોલીનોમિયલ થયો તો એફ એન ઇક્વલ ટુ ધીસ Now it remains to show that fn is equal to cn. Okay? जो आ f f बद्दा fn नी जगह है तो मैं c replace कर दिया f नी जगह है तो f zero नो c zero थी जाए f one नो c one थी जाए f two नो c two थी जाए fn नो cn थी जाए तो तुम्हारा आ polynomial c नो मिल जाए तो आपने RHS थी start करियो तो अन्य polynomial जो तुमने c नो मिल जाए RHC मिल जाए तो ये बनी जाए तुम्हारा LHS RHS equal to LHS prove થાય તો આને શું પ્રૂવ કરવાનું છે fn equal to cn તો it remains to show that fn equal to cn for every n equal to 0 1 and 2 and so on clearly f0 equal to c0 f0 આમ તો બંનેમાં 1 જ હશે ને કોઈ પણ પોલીનોમિયલ માં 1 જ હોય तो एफ जीरो एटले अहीं कॉन्स्टंट टर्म छे वन ज होय तो डी जीरो ई जीरो पण वन थाय सी जीरो पण वन थाय अहीं डी एफ जीरो इक्वल टू डी जीरो ई जीरो मळे छे डी जीरो वन छे ई जीरो वन छे वन इंटू वन वन एटले सी जीरो थी जाय तो क्लियरली एफ जीरो इक्वल टू सी जीरो एंड वी हेव सी एन इक्वल टू सी एन वॉट इज सी एन दी नंबर ऑफ वेज ऑफ प्लेसिंग एन इंडिपेन्डंट रूक्स ऑन सी सी जीरो कोएफिशिएंट है कोनो कोएफिशिएंट है एक्स रेस टू सी एन कोएफिशिएंट है कोनो एक्स रेस टू एन नो एक्स रेस टू एन नो कोएफिशिएंट शू है नंबर ऑफ वेज ऑफ प्लेसिंग एन इंडिपेंडेंट रूक्स ऑन सी तो सी एन जानिए छे आपणे हवे एफ एन केवी रीते आवशे ई जोईए And for 0 less than or equal to t less than or equal to n, t independent, એટલે આપણે જેટલા n મૂકવાના છે એમાંથી t સિલેક્ટ કરો t રૂક મૂકવાનું મૂકીએ આપણે કોના પર d પર કારણ કે બેમાં થઈને આપણો ઓરિજિનલ જે બોર્ડ છે c એ તો બેમાં વહેંચાઈ ગયું તો c ઉપર તમે કુલ n રૂક મૂક્યા હોય તો એ n રૂક ક્યાં ક્યાં હોય અમુક એમાંથી એનમાંથી અમુક ટી જેટલા ડી ઉપર હોય અને બાકીના જે છે એ ઈ ઉપર હોય એમ જ હોય ને તો જ કુલ એન રૂક થાય ને કારણ કે ડી ને ઈ તો સી ના જ ભાગ છે એટલે એન રૂકમાંથી ટી રૂક તમે લ્યો તો ટી ઇન્ડિપેન્ડન્ટ રૂક્સ કેન બી પ્લેસ ઓન ડી ઇન ડી ટી વેઝ डी ऊपर मुको जाए नाम आप डी टी एंड फॉर एवरी सच चॉइस दरेक आवी चॉइस माटे बाकी ना रूक जे जे वी कैन प्लेस एन माइनस टी रूक्स अगर बात करी मैं डी ने ई इंडिपेन्डंट है एटले डी ऊपर मुकसो तो एनी कोई असर ई ऊपर पड़े नहीं एक रूक डी ऊपर मुकेलो होय कोई पण जगह तो ए अने ई ऊपर मुको होय एनी कोई असर पड़से नहीं शू काम कोई સ્ક્વેર છે એ લાઇનમાં તો છે જ નહીં એટલે બંને ઇન્ડિપેન્ડન્ટ છે એટલે બાકીના રૂક તમે ઈ ઉપર ગમે ત્યાં મૂકી શકો છો વી કેન પ્લેસ એન માઇનસ ટી રૂક્સ
on E in E n minus t ways. અહીંયા dt મૂક્યા અહીંયા en minus t મૂક્યા તો હવે બંને બોર્ડ પર મૂક્યા એટલે એનો પ્રોડક્ટ આવશે એટલે dt into en minus t. આવું t જેટલો જેમ જેમ ફરતો જશે એમ એમ en minus t ફરતો જશે તો એ દરેકનો સરવાળો કરવો પડશે. આ બધું પ્રોબેબિલિટીમાં તમે શીખ્યા છો. એટલે ટોટલ નંબર ઓફ વેઝ ફાઇન્ડ કરવા હોય તો આ બે ધીસ ઓર ધીસ ઓર ધીસ ઓર ધીસ આવે ત્યારે સમ કરવો પડે, ધીસ એન્ડ ધીસ આવે ત્યારે પ્રોડક્ટ કરવો પડે. તો ટી એન્ડ એન માઇનસ ટી મૂકો ત્યારે ટોટલ એન થાય છે એટલે એમાં એન્ડ આવશે એટલે એનો પ્રોડક્ટ આવે. અને નંબર ઓફ વેઝ ફાઇન્ડ કરવા હોય તો ટી ની વેલ્યુ ઝીરો લ્યો ત્યારે અહીંયા એન થાય, અહીંયા વન લ્યો તો અહીંયા એન માઇનસ વન થાય, અહીંયા ટુ લ્યો તો અહીંયા એન માઇનસ ટુ થાય. તો આ બધું ઓર ઓર છે, કારણ કે કાં તો અહીંયા વન લ્યો કાં તો ટુ લ્યો કાં તો થ્રી લ્યો કાં તો ફોર લ્યો ઈ એટલે એનો સમ થાય. તો સી એન ઇક્વલ ટુ સમેશન ટી ઇક્વલ ટુ ઝીરો ટુ એન ડી ટી એન માઇનસ ટી. તો આ તો શું છે, બાજુ એફ એન છે ઇક્વલ ટુ એફ એન ફોર એવરી એન ઇક્વલ ટુ ઝીરો વન ટુ એન સો. ઇઝ કમ્પ્લીટ ને પ્રૂફ, બહુ ઇઝી પ્રૂફ છે, સિમ્પલી મૂકી જ દેવાનું છે, બધું લખી નાખવાનું, બીજું કંઈ છે નહીં. તો આ રીતે આપણે આ રિઝલ્ટ પ્રૂવ કર્યું. પેલું રિઝલ્ટ, બીજું રિઝલ્ટ આપણે બતાવવાનું નથી એની પ્રૂફ. તો આ એક્સરસાઇઝ આટલે તમે એક્સરસાઇઝ જાતે કરજો એટલે રૂપ પોલીનોમિયલમાં એક્સપર્ટ થઈ જશો. અહીંયા આપણે સ્ટોપ કરીએ અને નવો ટોપિક જે છે પ્યોરલી યુનિટ ફોર એના ટોપિક્સ જે છે એ આપણે નેક્સ્ટ ટાઈમ નેક્સ્ટ વિડીયોમાં ડિસ્કશન કરશું. વિડીયોને લાઈક કરો, વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનને ક્લિક કરો જેથી કરીને નવો વિડીયો લોડ થાય એટલે અપલોડ થાય તો તરત તમને નોટિફિકેશન મળી શકે. થેન્ક યુ વેરી મચ.